तो राजकोट म्युनिसिपल कॉर्पोरेशन ई सामान्य सभा में प्रेक्षक गैलरी खोलवा मेयर ने कांग्रेस ना उपनेता मनसुख भाई कालरिया सहित आगेवानों आवेदन पत्र पाठवी रजूआत करी हती। आवेदन पत्र में जणाव्यु छे के लोकशाही ना मंदिर समान सभागृह में प्रेक्षक गैलरी की व्यवस्था करवामां आवशे। कमनसीबे राजकोट मनपाना सभागृह में आवेल प्रेक्षक गैलरी सामान्य सभा दरमियान आम जनता माटे एकाद वर्ष करता वधु समय थी बंद करवामां आवी छे। राजकोट म्युनिसिपल कॉर्पोरेशननी सामान्य सभामां प्रेक्षक गैलरी खोलवा मेयर ने कांग्रेसना उपनेता मनसुखभाई कालरिया सहितना आगेवानोए आवेदनपत्र पाठवी रजूआत करी हती। आ आवेदनपत्रमां जणाव्युं हतुं के लोकशाहीना मंदिर समान सभागृहमां प्रेक्षक गैलरीनी व्यवस्था करवामां आवेल होय छे। कमनसीबे राजकोट मनपाना सभागृहमां आवेल प्रेक्षक गैलरी सामान्य सभा दरमियान आम जनता माटे एकाद वर्ष करता वधु समयथी बंद करवामां आवेल छे। કે પ્રેક્ષક ગેલેરી જે છે એ રાજકોટની પ્રજાને રાજકોટના કોર્પોરેટરે શું કામ કરે છે, દર બે મહિના માટે શું કામ કરતા છે એના અનુસંધાને પ્રેક્ષક ગેલેરી ખુલ્લી રાખવી જોઈએ એની માંગણી કરી છે। જે નાગરિકોને અન્યાય કરતા બાબત છે, કેમ કે સામાન્ય સભાની કાર્યવાહી શહેરના નાગરિકો નિહાળી શકે સાંભળી શકે તે માટે પ્રેક્ષક ગેલેરીમાં કોઈપણ વ્યક્તિને નિયમાનુસાર પ્રવેશ આપવાનો હોય છે, જે રાજકોટ મનપાના સભાગૃહની પ્રેક્ષક ગેલેરીમાં આપવામાં આવતો નથી। ત્યારે શાસકોના સ્વાર્થી નિર્ણયો અંગેની ચર્ચા પ્રજા જાણી ન જાય તેવા દાનથી આ સરમુખ ત્યારે નિર્ણય લીધેલ છે, જે તાત્કાલિક બદલવામાં નહીં આવે તે જનતાએ સાથે રાખી ઉગ્ર આંદોલનની ફરજ પડશે તેવી ચીમકી વિપક્ષી નેતાએ ઉચ્ચારી છે। પ્રેક્ષક ગેલેરીમાં પ્રેક્ષકો માટે જગ્યા હોય છે, બેસવાની જગ્યા હોય છે, પરંતુ અમને દુઃખ થાય છે કોંગ્રેસના મિત્રોએ એ પ્રેક્ષક ગેલેરીને ત્રિકોણબાગમાં જેમ જાહેર કાર્યક્રમ થતા હોય પાર્ટીના એવા કાર્યક્રમો ત્યાં પ્રેક્ષક ગેલેરીમાં કરવા માંડ્યા હતા। જનરલ બોર્ડમાં ચાલુ જનરલ બોર્ડે વિક્ષેપ પાડવામાં આવતો હતો, ત્યાં સૂત્રોચ્ચાર કરવામાં આવતા, બેનરો ફરકાવવામાં આવતા, અને બીજું રેલિંગ અંદર કૂદીને અંદર જે કોર્પોરેટર જે ચર્ચા કરતા હોય ત્યાં સુધી એના કાર્યકર્તાઓ આવી જતા હતા। કેમેરામેન ધીરેન રાઠોડ સાથે હિતેશકુમાર રાઠોડ, એનએસ ગુજરાત ન્યૂઝ, રાજકોટ।